નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું સાવલ નરોડિયા બેઝિક કેમિસ્ટ્રીનો 7મો લેક્ચર લઈને તમારી સમક્ષ હાજર છું. કાલે જે આપણે જોયું હતું અને આગલા લેક્ચરની અંદર ઇલેક્ટ્રોન રચનાની ટ્રીક, કઈ રીતે ઇલેક્ટ્રોન રચના લખવી, એને આજે આપણે આગળ વધારીએ. હવે આપણે શોર્ટકટ મેથડ ઉપર જઈએ છીએ, કઈ રીતના ઇલેક્ટ્રોન લખવી. જો મિત્રો, શું છે આજનો ટોપિક? માની લો કોઈ એક તત્વ છે, તત્વને આપણે કોઈ પણ એક તત્વ છે એટલે આપણે x નામ આપી દઈએ અને એનો પરમાણુ ક્રમાંક માની લ્યો કે 90 છે. કેટલો? 90. દાખલા તરીકે આપણે x એટલે કોઈ પણ તત્વ લીધું છે અને એનો પરમાણુ ક્રમાંક 90 છે, એની આપણે ઇલેક્ટ્રોન રચના લખવાની છે. તો કાલે જે આપણે જોયું હતું એ મુજબ s માં 2 સમાય, p માં 6, d માં 10, f માં 14. તમને બધાને યાદ જ છે સારી રીતે. અને આ ક્રમમાં આપણે ભરતા કેમ કે આ એનો ઊર્જા સ્તર આલેખ છે. આપણે 3 નિયમ જોયા હતા, અવભવ, પૌલી અને હુન. એમાં અવભવ આપણે એવું શીખવાડ્યું હતું કે સૌથી પહેલા ઇલેક્ટ્રોન જેની જે કક્ષાની ઊર્જા ઓછી હશે ત્યાંથી ભરાવાની શરૂઆત થશે, એ ફૂલ થઈ જાય, પછી બીજી કક્ષા ખોલવાની, એ ફૂલ થાય તો ત્રીજી, એમ આગળ વધતું જવાનું. તો આ આપણો ક્રમ હતો. 1s, પછી 2s, પછી 2p, 3s, પછી 3p, 4s, 3d, 4p, 5s, 4d, 5p, 6s, 4f, 5d, 6p, 7s, 5f, 6d, 7p. અહીંયા તમે 8s લખી શકો અને છેલ્લે 8s. આવી રીતના ક્રમ હતો. હવે માની લો અહીંયા મિત્રો આપણે 90 ઇલેક્ટ્રોન ભરવા છે. કેટલા? 90. તો કેટલું બધું આપણે હાલવું પડશે, કેટલી બધી વાર લાગશે. અને આમાં પાછું છે એવું કે આ 90 ઇલેક્ટ્રોન આપણે ભરીએ એમાં કામના તો બાહ્યતમ કક્ષાના જ હોય, તો એની લાંબી ઇલેક્ટ્રોન રચના લખવાની જરૂર નથી. એના માટે એક બીજો રસ્તો છે. શું? કે એની અંદરના જે ટોટલ ઇલેક્ટ્રોન છે 90 ઇલેક્ટ્રોન, એમાંથી અમુક ઇલેક્ટ્રોન નિષ્ક્રિય હશે જે અંદરની કક્ષાના હશે અને બાહ્યતમ કક્ષાના હશે એ કામના ઇલેક્ટ્રોન હશે. તો આપણે અંદરના ઇલેક્ટ્રોન છે એની જગ્યાએ કોઈ નિષ્ક્રિય વાયુ જેટલા ઇલેક્ટ્રોન આપણે લખી શકીએ. જોજો હું કઈ રીતના વાત કરું છું. એના માટે આપણે પહેલા છે ને મિત્રો, જે નિષ્ક્રિય વાયુ છે ને આપણી પાસે, એની આપણે ઇલેક્ટ્રોન રચના લખીએ. પહેલો આપણે નિષ્ક્રિય વાયુ લઈ લે હિલિયમ, પછી લઈએ આપણે નિયોન, પછી લઈએ આર્ગોન, પછી લઈએ ક્રિપ્ટોન, પછી લઈએ ઝેનોન અને પછી લઈએ રેડોન. રેડી? ઓર્ગેનાઇઝેશન લેવાની જરૂર નથી કેમ કે સૌથી છેલ્લું તત્વ છે એટલે એની ઉપર આપણે જવાનું નહીં થાય. રેડી? આ બધાના પરમાણુ ક્રમાંક લખવું તમને યાદ હોવા જોઈએ. હિલિયમનો 2 છે, નિયોનનો 10, આર્ગોન 18, આ 36, આ 54 ઝેનોન અને આ 86. જોજો. હવે આના હું ઇલેક્ટ્રોન રચના લખું છું. હિલિયમની લખું છું. 2 ઇલેક્ટ્રોન ભરવાના છે એટલે શું આવશે? 1s2. 2 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા એટલે ટૂંકમાં હિલિયમની ઇલેક્ટ્રોન રચના અહીંયા સુધીની છે. આ હિલિયમ, આ એના 2 ઇલેક્ટ્રોન. રેડી? પછી નિયોનના લખીએ તો શું આવશે? 1s2. 10 ભરવાના છે. જોજો 2 ગયા 8 લીધા. હવે કઈ ખુલે? 2s2. 2s2. ચાલો 4 ગયા. હવે 6 વધે તો હવે કઈ આવશે? 2p6. એટલે આ 2p6 થઈ ગયા. તો અહીંયા સુધી રચના આવી 2p6 સુધી. કોની આવી? નિયોનની. જોજો હો, નિયોનની. એટલે એનો પરમાણુ ક્રમાંક 10 છે. અહીંયા સુધી ભરાય. આર્ગોન જોઈએ, 18 ઇલેક્ટ્રોન ભરવાના છે. 10 સુધી તો આમ જ ભરાય. એટલે 1s2, 2s2, 2p6. એ તો એમ જ લખી નાખું 10. પછી આગળ વધું છું એટલે 3s2, 3s2. રેડી? કેટલા છે? 12 થયા. 3s2 હવે 6 ઘટ્યા એટલે 3p6. એટલે 3p અને 6. સમજાય છે? તો અહીંયા સુધી આવી 3p6 સુધી. રેડી? આ કોના માટે આવી? આર્ગોન માટે. કેટલા ઇલેક્ટ્રોન ભર્યા? 18. એવી જ રીતના તમે ક્રિપ્ટોન માટે ભરવા છે તો આ 18 ઇલેક્ટ્રોન તો આમ નંબર આવશે ને, કેમ કે આપણે 36 ભરવા છે. 18 સુધી તો આ જ ક્રમ આવે એટલે હું લખી નાખું છું 1s2, 2s2, 2p6, 3s2, 3p6. હવે 18 ભરી ગયા. 3p6 18. હવે 2 ભરું છું એટલે આ થઈ ગયા 4s2. 18 ને 2 કેટલા થઈ ગયા? 20. હવે કઈ ખુલે છે? 3d. d માં કેટલા સમાય? 10. એટલે 3d10. આ 10 આ અને 20 એટલે 30 થયા. હવે કઈ આવશે? 4p6. જે 36 થઈ ગયા. તો અહીંયા સુધી તમે ભરશો ને તો તમારે ક્રિપ્ટોન ભરાશે. કેટલા? 36 ઇલેક્ટ્રોન.
એવી રીતના મિત્રો તમે અહીંયા સુધી ભરશો ને, મારા અનુભવ પ્રમાણે તમને કહું છું, એટલે ઝેનોન કમ્પ્લીટ થઈ જશે કેટલા 54, અને તમે અહીંયા સુધી ભરશો એટલે તમારું રેડોન કમ્પ્લીટ થઈ જશે 86. ટૂંકમાં આ યાદ રહી જાય એવું છે. 1s માં હિલિયમ પેક થયો, પછી 2p માં નિયોન, 3p માં આર્ગોન, 4p માં ક્રિપ્ટોન, 5p માં ઝેનોન અને 6p માં રેડોન. અહીં સુધી ભરાય છે. હવે તમે જોજો, હવે મારે ઇલેક્ટ્રોન રચના આ તમે જાતે પૂર્ણ કરી શકો છો. આપણે ખોટો ટાઈમ બગાડતા નથી. તમારે પ્રેક્ટિસ થઈ જાય અને જાતે પૂર્ણ થઈ જાય. હવે તમે જોજો, મારે શું કરવું છે? સોડિયમ ની ઇલેક્ટ્રોન રચના લખવી છે. સોડિયમ રેડી? તો મારે જોવાનું, ટૂંકી લખવી છે જે કામની છે એટલી છે. તો મારે જોવાનું કે સોડિયમ છે એની નજીકનો નિષ્ક્રિય વાયુ કયો? તો સોડિયમનો પરમાણુ ક્રમાંક કેટલો મિત્રો? 11. તો એનો નજીકનો કયો થાય? 10 વાળો. રેડી? એનાથી ઓછો એવો લેવાનો, વધારે વાળો નહીં ક્યારે નિષ્ક્રિય વાયુ. એટલે હું અહીં લખી નાખું છું નિયોન કમ્પ્લીટ. શું બોલું છું? નિયોન કમ્પ્લીટ. નિયોન કમ્પ્લીટ બોલું છું. એનો મીનિંગ એવો થયો કે ત્યાં 10 ઇલેક્ટ્રોન ભરી દીધા હોય. 10 ઇલેક્ટ્રોન સુધીની આવી રચનામાં લખવાની જરૂર નથી. મેં એની જગ્યાએ ખાલી નિયોન કમ્પ્લીટ લખી દીધું. 10 તો ભરાઈ ગયા, આ 10 ભરાઈ ગયા નિયોન. બસ હવે ક્યાં ઇલેક્ટ્રોન આવશે? એક ભરવાનો છે. તો શું આવશે? 3s1. 3s1. તો તમે આની ઇલેક્ટ્રોન રચના સોડિયમની આમ પણ લખી શકો. નિયોન કમ્પ્લીટ 3s1. એનો મતલબ શું થયો? 10 ઇલેક્ટ્રોન છે આ રહ્યા નિયોનના, અને એક ઇલેક્ટ્રોન આ વધારાનો એટલે 3s1. તો તમને પ્રશ્ન થશે કે સર સોડિયમની સાચી ઇલેક્ટ્રોન રચના તો આવી છે. જોજો, 1s2, 2s2, 2p6, 3s1. અને તમે આને કાપીને સીધું નિયોન લખી નાખ્યું અને આ સીધું 3s1 બાહ્યતમ કક્ષા દર્શાવી ચાલે? હા ચાલે. શું કામ ખબર મિત્રો? તમને જો આ પરમાણુ કરી દો સોડિયમ. આનું પરમાણુ કેન્દ્ર, આ પહેલી કક્ષા, આની બીજી કક્ષા અને આ એની ત્રીજી કક્ષા. હવે ઇલેક્ટ્રોનનું વિતરણ કેમ થયેલું હોય? પહેલી કક્ષામાં 2 એટલે આ 2 ઇલેક્ટ્રોન માની ગયા 2. બીજી કક્ષામાં, આ બીજી કક્ષા છે ને, 2 2 લઈ એનો કક્ષા નંબર દર્શાવવા કાલ જોઈ ગયા એટલે 8 એટલે 1 2 3 4 5 6 7 અને 8. અને ત્રીજી કક્ષામાં એટલે આ થઈ ગયું. આવો એનો પરમાણુ બને ઇલેક્ટ્રોનની ગોઠવણ. પણ તમને ખબર છે કે એમાંથી આ જે અંદરના ઇલેક્ટ્રોન છે, આ 10 ઇલેક્ટ્રોન જે અંદરના છે એ ઇલેક્ટ્રોન ક્યાંય કામમાં આવવાના નથી. ક્યારે આ 10 ઇલેક્ટ્રોનમાંથી ગુમાવવાના નથી કે 10 ઇલેક્ટ્રોનમાંથી ક્યારે મેળવવાના નથી. જે કામનો ઇલેક્ટ્રોન છે સોડિયમ માટે એ એનો એક જ ઇલેક્ટ્રોન છે જે ગુમાવી શકાય એવો છે. એટલા માટે સોડિયમ એ એક ઇલેક્ટ્રોન ગુમાવીને એને પ્લસ બને છે. જો આપણે જ્યારે આવર્ત કોષ્ટકનો પરિચય ભણ્યા ને ત્યારે મેં સોડિયમની ઇલેક્ટ્રોન રચના તમને આવી લખાવી હતી 3s1 બાહ્યતમ કક્ષાની. જો સાચું પડ્યું? તો આ ઇલેક્ટ્રોન તો નિષ્ક્રિય વાયુ જેવા છે, નથી ગુમાવવાના, નથી મેળવવાના. એટલા માટે તમે સોડિયમની ટૂંકી ઇલેક્ટ્રોન રચના નિયોન કમ્પ્લીટ 3s1 લખી શકો. તમારે લાંબુ લખવાની જરૂર નથી. કારણ કે તમે શું કામ ઇલેક્ટ્રોન રચના ગમે ત્યારે લખતા હશો કે એમાંથી કેટલા ઇલેક્ટ્રોન આવી શકે એમ છે, કેટલા ગુમાવાય એમ છે, કેટલી ભાગીદારી થાય એમ છે. આ જ કાર્ય માટે આપણે ઇલેક્ટ્રોન રચના લખતા હશો. સમજે? તો તમે આ રચના લખી શકો શોર્ટકટ. તો હવે તમારે યાદ શું રાખવાનું છે કે કોણ ક્યાં પૂરું થાય છે. રેડી? માની લ્યો તમે સમજ્યા કેવી રીતના નિષ્ક્રિય વાયુનો ઉપયોગ કરીને આપણે લખી શક્યા. લાંબુ લખવું ન પડે. અને આવું એટલા માટે લખી શકાય છે કે આ 10 ઇલેક્ટ્રોન તો નિષ્ક્રિય જ છે, નિષ્ક્રિય વાયુ જેવા જ છે, કાંઈ કામમાં નથી આવવાનું. કામમાં આવવાનું છે બાહ્યતમ કક્ષા. તો એ લખી નાખ્યા 3s1. સમજે? હવે યાદ કરો, આલ્કલી માટે મેં બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના શું કીધી હતી? કેમ કે આલ્કલી ધાતુ છે ને, સમૂહ 1 યાદ કરો એના માટે આમ કીધી હતી NS1. જ્યાં n શું હતો? આવર્તનો ક્રમ. સોડિયમનો આવર્તનો ક્રમ કેટલો છે? 3 અને પાછળ s1. જો તો 3s1 આવી ગયું બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના. સમજણ પડી તમને? તો આટલું ઈઝી છે. તો તમે આવી રીતના લખી શકો. આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. માની લો કે આપણે કોઈ એવો લઈએ કે જેની અંદર છે ને 56 ઇલેક્ટ્રોન છે. કેટલા ઇલેક્ટ્રોન છે? 56. કોઈ પણ એક તત્વ છે, નામ દીધું y. આપણે કઈ દાખલા તરીકે x નામ આપો. દાખલા તરીકે લીધું છો. હા, x નામનું તત્વને વાત નથી કરતા. કોઈ એક તત્વ લઈ લે, આપણે ધારી લઈએ અને એનો પરમાણુ ક્રમાંક છે 56 છે. તો તમારે અહીંથી ચાલુ કરવાની જરૂર નથી. 1s2 2s2 2p6 ને 3s2 ને એવું લખવાની જરૂર નથી. નજીકનો નિષ્ક્રિય વાયુ કયો છે એ ગોતી લો. તો એ નજીકનો નિષ્ક્રિય વાયુ કયો છે? 56 માં કયો આવશે? અહીંયા જોઈ લો. કયો આવશે? 54 વાળો આવશે, ઝેનોન. એટલે તો લખી નાખાય અહીંયા ઝેનોન કમ્પ્લીટ. શું લખાય? આ ઇલેક્ટ્રોન રચના જ લખું છું. શું લખું છું? ઝેનોન કમ્પ્લીટ. ઝેનોન કમ્પ્લીટ થઈ ગયું. રેડી? એટલે 54 ઇલેક્ટ્રોન કમ્પ્લીટ થયા. આપણે 56 ભરવા છે તો હું પાછળ આવશે
6s2 શું આવશે 6s2 લ્યો આ થઈ ઇલેક્ટ્રોન રચના કેમ કે આટલા ઇલેક્ટ્રોન તો નિષ્ક્રિય વાયુ જેવા જ હતા એમાં જે કામના ઇલેક્ટ્રોન તો આ સમૂહ બીજો સમૂહ બે મગન કા સર બારાવાળા તેમાં જે કામના ઇલેક્ટ્રોન હતા એ તો આ રહ્યા 6s2 પડી ખબર તો આવી રીતના તમે સરળતાથી તમે લખી શકો છો ઇલેક્ટ્રોન રચના સમજાય હવે તમને મુહાવરા માટે બે ત્રણ ઉદાહરણ આપું છું એ તમે લખી લ્યો તમારે કેસ કરવાના છે ચેક કરી લેવાના છે થાય છે કે નહીં માની લો કોઈ એક તત્વ છે એનો પરમાણુ ક્રમાંક 39 છે એ લખજો કોઈ એક તત્વ છે એનો પરમાણુ ક્રમાંક 85 છે એના માટે લખો પણ તમે 85 માં ધ્યાન રાખજો એવું તમે ન જોતા કે નજીકનો 86 છે વધારે વાળો કોઈ દી ન જોવાનો તમે આ 85 વાળી ઇલેક્ટ્રોન રચના લખશો તો નજીકનો તમારે 54 વાળો જોવાનો છે 86 વાળો નહીં કેમ કે તો વધી ગયા તમારે ક્યાં રહી અહીંયા એવો નિષ્ક્રિય એવું નથી લખવાનો જ્યાં આના કરતા વધુ હોય એવું ન કરતા કે 56 લખ્યું પછી -1 ઇલેક્ટ્રોન કરી નાખીએ ના એવું ન કરશો તમારે શું કરવાનું 54 વાળો લખવાનો એટલે ઝેનોન કમ્પ્લીટ એટલે કેટલા કમ્પ્લીટ થયા 54 થઈ ગયા હા ઝેનોન 54 પછી બે ઇલેક્ટ્રોન લખો તમે 6s2 રેડી પછી તમે લખો ક્યાં આવશો અહીંયા આવશો ને હા 4d10 લખીને પછી 4d10 લખું હવે કેટલા ઘટે છે જોવો તમે 54 ને 2 56 ને 10 આપણે કેવો લખો સોરી 6s2 પછી આપણે ભૂલ થઈ છે 4f આવે છે અહીંયા છે ને આપણે 4f આવે છે એટલે ન્યા શું લખશું 4f14 અને પછી આવશે 5d10 રેડી હવે ગણી લઈએ કેટલા થયા રેડી 54 ને 2 56 ને 4 ગણો 56 અને 4 એટલે 60 ને 10 70 અને 70 ને 10 80 થઈ ગયા 5 ઘટ્યા તો હવે 5 ક્યાંથી લેશું અહીંથી એટલે શું આવશે 6p5 લ્યો આ થઈ ગઈ ઇલેક્ટ્રોન રચના તો જે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના છે મિત્રો એ આ જ કામમાં આવશે આટલી જ આ તો એની અંદરની છે અને એક કક્ષક ભરાણી છે સમજાય છે તમે જોઈ શકો છો કે આ સમૂહનું તત્વ હોઈ શકે તો આવી રીતના આપણે નિષ્ક્રિય વાયુનો ઉપયોગ કરી અને ઇલેક્ટ્રોન રચના લખી શકીએ છીએ તમે તમારે આને વધારે દ્રઢ બનાવવું તો તમે હજી બે ત્રણ ઉદાહરણ લઈ અને જોઈ લેવામાંથી પણ ધ્યાન તમારે ખાલી એટલું જ રાખવાનું છે કે હંમેશા જે નિષ્ક્રિય વાયુ ને એનો ઉપરનો હોવો જોઈએ નીચેનો નહીં ચાલે સમજાય છે અને આવું એટલા માટે કરી શકાય સોડિયમ નોડલમાં હજી એકવાર સમજાવું છું કે 10 ઇલેક્ટ્રોન લખવાની જગ્યાએ નિયોન એટલે લખી શકાય કે આ નિષ્ક્રિય છે એટલે નિષ્ક્રિય વાયુ મૂકી દો એના પછી ઇલેક્ટ્રોન રચના અને જ્યારે કોઈ આયન બનશે ને ત્યારે નિષ્ક્રિય વાયુ જો નિષ્ક્રિય શું કામ થઈ જાય છે સોડિયમ તો અત્યારે સક્રિય છે કેમ કે એક ઇલેક્ટ્રોન છે એમાંથી આયન બનાવી નાખો તો આ ઇલેક્ટ્રોન વયો જાય તો ખાલી હું વિધું નિયોન તો હવે સોડિયમનો આયન છે એ રાસાયણિક દ્રષ્ટિએ કોના જેવો થઈ ગયો નિયોન જેવો એટલે પ્રક્રિયા આપતો નથી મેં તમને સમજાવ્યું છે કે આયન છે ને એ રાસાયણિક દ્રષ્ટિએ નિષ્ક્રિય હોય છે એટલા માટે નિષ્ક્રિય હોય છે કે એની અંદરની ઇલેક્ટ્રોન રચના નિષ્ક્રિય વાયુ જેવી થઈ જાય છે તો આટલું સમજવા માટે તમારે મિત્રો સૌપ્રથમ ધ્યાન એ રાખવું પડશે કે તમારે આ બધાના પરમાણુ ક્રમાંક નિષ્ક્રિય વાયુઓ હિલિયમ નિયોન આર્ગોન ક્રિપ્ટોન ઝેનોન અને રેડોન એના નિષ્ક્રિય વાયુઓ તમારે યાદ રાખવા પડશે અને એની ઇલેક્ટ્રોન રચના ક્યાં સુધી આવે છે ક્રમમાં જ આવે છે પેલી એક 1s પછી 2 p3 p4 p5 p6p ધેટ્સ ઓલ ક્લિયર તો આ 4-5 ઉદાહરણ લઈ વિડિયોને પોઝ કરી પ્રેક્ટિસ કરી લો પછી આગળનું જોવો હવે તમે આના પછીના ભાગમાં હું શું આપવાનો છું તમને ટ્રીક આપવાનો છું શેની ટ્રીક સાહેબ આ કેમ યાદ રાખવું થોડું અટપટું છે આમ કેમ યાદ રાખવું નથી યાદ રહેતું હમણાં શોર્ટકટ કરી દો કે નહીં તમે એમ યાદ રાખી શકશો પણ પહેલા આટલું લખી લો નોંધી લો અને પછી આપણે આગળ વધીએ જોઈએ મિત્રો તો હવે મિત્રો આપણે છે ને આ જે સિરીઝ છે ને આ જે ક્રમ છે ને એને એકદમ સરળતાથી કેમ યાદ રાખી શકાય એના માટેની જોઈએ તમને આ બધું ખ્યાલ આવી ગયો હશે નિષ્ક્રિય વાયુનો ઉપયોગ કરી અને કેમ ઇલેક્ટ્રોન રચના લખવી એ તમને ખ્યાલ આવી ગયો હશે આપણે રોજિંદા અભ્યાસની અંદર આવી રીતના જ આપણે ઇલેક્ટ્રોન રચના લખીએ છીએ અને લખશું તમને બધાને સમજાઈ ગયું છે મિત્રો વધુ પ્રેક્ટિસ કરજો એટલે તમને કમ્પ્લીટ થઈ જશે હવે આપણે શોર્ટ ટ્રીક કેમ યાદ રાખવી એની વાત કરીએ જો મિત્રો આ જે ક્રમ છે ઉર્જાનો ક્રમ છે અવબાવના નિયમનું પાલન કરવા માટે એને આપણે કેવી રીતના લખી શકીએ શોર્ટની અંદર વેરી ઈઝી જો તમે શું યાદ રાખવાનું છે એના માટે એક વાર્તા છે એ તમારે યાદ રાખવાની છે બહુ સિમ્પલ વાર્તા છે શું છે સ્કૂલ
શું લખો છો? સ્કૂલ સ્કૂલ. પછી બીજી લાઈનમાં પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ. બે વાર લખો. સ્કૂલ સ્કૂલ પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ. રેડી? દિલ્હી પબ્લિક સ્કૂલ દિલ્હી પબ્લિક સ્કૂલ દિલ્હી પબ્લિક સ્કૂલ. એ બે વાર. જો વાક્યોને આપણે વધારતા ગયા, સ્કૂલ સ્કૂલ, પછી બીજી લાઈનમાં પબ્લિક સ્કૂલ, દિલ્હી પબ્લિક સ્કૂલ દિલ્હી પબ્લિક સ્કૂલ. છેલ્લામાં લખું છું ફેવરિટ એટલે એફ, દિલ્હી પબ્લિક સ્કૂલ ફેવરિટ દિલ્હી પબ્લિક સ્કૂલ. થઈ ગયું? કઈ બહુ અઘરું નથી, આ ઈઝી છે. રેડી ને? એફ એટલે સ્કૂલ સ્કૂલ પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ. પાછું વધારતું જવાનું મોટું મોટું. દિલ્હી પબ્લિક સ્કૂલ દિલ્હી પબ્લિક સ્કૂલ. જે લખો એ વાક્ય બે વાર આવશે. ફેવરિટ દિલ્હી પબ્લિક સ્કૂલ ફેવરિટ દિલ્હી પબ્લિક સ્કૂલ. થઈ ગયું? આ નામ જાણીતું જ છે, દિલ્હી પબ્લિક સ્કૂલ. હવે શું કરશું? પેલા એસ લઈએ. તમને ખબર જ છે એસ ચાલુ ક્યાં થાય છે? 1 થી ચાલુ થાય છે ને. તો અહીંયા લખું છું 1s, અહીંયા 2s, જોજો આમ ક્રમમાં. પછી અહીંયા 3s, અહીંયા 4s, પછી અહીંયા 5s, પછી અહીંયા 6s, પછી અહીંયા 7s ને અહીંયા 8s. લખી શકાય. 8s આપણે ઉમેર્યું છે આજે. રેડી ને? આ s લખાઈ ગઈ. હવે તમે લખો p. p ક્યાં ચાલુ થાય? 1 પછી નથી થતું, તમને ખબર જ છે. તો 2p એટલે આ 2p, આ 3p, 4p, અહીંયા 5p, પછી 6p અને 7p. થઈ ગયું? આ p નો વાર આવી ગયો. હવે d લઈએ. d ક્યાંથી ચાલુ થાય છે? ત્રીજા નંબરથી 3d એટલે આ 3d અને આ 4d, પછી અહીંયા 5d અને અહીંયા 6d. થઈ ગયું? d નો ક્રમ આવી ગયો. પછી હવે f. f ક્યાંથી ચાલુ થાય છે? 4f થી એટલે 4f અને અહીંયા 5. બસ લ્યો, પૂરું થઈ ગયું, આપણું કામ થઈ ગયું. તમને એમ થયું હશે કે સાહેબ તમે s1 થી લખ્યું, p કેમ 2 થી લખ્યું? તમને ખબર જ છે મિત્રો 1p નામની કક્ષક જ નથી. d સાહેબ કેમ 3d થી લખ્યું? 1d 2d કક્ષક જ નથી. f કેમ 4 થી લખ્યું? 1f 2f 3f કક્ષક જ નથી. આપણે કાલે આપ્યું જોઈ હતી ને, એમાં ક્યાં હતી કક્ષક? તો હવે તમે જો, પેલી કઈ એવી 1s, પછી કઈ એવી 2s લાઈનમાં, પછી અહીંથી 2p, પછી 3s, પછી 3p, પછી 4s, પછી 3d, પછી 4p. આમ લાઈનમાં જ જાઉં છું. આ પૂરી થાય પછી અહીંથી, આ પૂરી થાય પછી અહીંથી, આ પૂરી થાય પછી અહીંથી 4p સુધી લખું, પછી 5p ના 4p, પછી 5s, પછી 4d, પછી 5d, પછી 5p. એમ કરતા કરતા છેલ્લે શું આવશે? 8s. આ જ ક્રમ જોઈએ, આ જ ક્રમ છે. 1s 2s 2p 3s, 1s 2s 2p 3s, 3 પછી 4s, પછી 4s. અહીંયા જોઈ લઈએ આપણે. અહીંયા કેન યુ 4s. 4s પછી શું આવે? 3d છે, 3d પછી શું આવે? 4p છે, 4p પછી શું આવે? 5s છે, 5s પછી શું આવે? 5s પૂરું કરો એટલે 4d છે, 4d પછી 5p, 5p પછી ના 4d કેન યુ 4d, પછી 5p. આપણે ભૂલ કરી છે ક્યાંક. 4d પછી 5p, અહીંયા 4d પછી 5p, પછી 6s છે, 6s, તો 6s પછી 4f. એવી રીતના કન્ટિન્યુ થઈ જશે. તો આ શોર્ટકટ મેથડ છે તમારે આ જ વસ્તુને યાદ રાખવા માટે. સમજો છો શું આપણે કેવી રીતના બનાવ્યું? ક્યાંથી ચાલુ કર્યું? ss, ps, ps, 3ps, 3ps, fd, ps, fd, ps. સ્કૂલ સ્કૂલ પબ્લિક સ્કૂલ પબ્લિક સ્કૂલ, દિલ્હી પબ્લિક સ્કૂલ દિલ્હી પબ્લિક સ્કૂલ, ફેવરિટ દિલ્હી પબ્લિક સ્કૂલ ફેવરિટ દિલ્હી પબ્લિક સ્કૂલ. તો તમે આવી રીતના લખી શકો અને આ રાખી શકો. હજી એક તમને બીજી વસ્તુ શીખવાડું. આ બધા નોટ ડાઉન કરીને પછી આપણે આગળ વધીએ. એક બીજી વસ્તુ શું છે એની અંદર મિત્રો તમારે ઘણીવાર માની લ્યો
હું અહીંયા દોરું છું એક ટ્રાયેંગલ દોરું છું. શેના માટે છે એ પહેલા કહી દઉં. તમને કોઈ વચ્ચેથી પૂછે કે 5p પછી કઈ કક્ષક આવશે, તમારે ઇલેક્ટ્રોન ભરવામાં ઘણીવાર એવું થશે 5p પછી કઈ કક્ષક અથવા 4f પછી કઈ કક્ષક આવે, તમારે વચ્ચેથી જાણી લેવું છે. તો આખો ક્રમ નથી તમારે લખવો, આઈ નથી લખવું, આઈ નથી લખવું. એનાથી શોર્ટકટ, સૌથી શોર્ટકટ જો એના માટે એક ટ્રાયેંગલ દોરવાનો આવી રીતના. રેડી? પછી તમે શું કરશો જોજો. પણ તમે 4 બોક્સ બનાવો. આ પહેલું બોક્સ, આ બીજું બોક્સ, આ ત્રીજું બોક્સ અને ચોથું બોક્સ. અહીંયા તમે લખો SP DF. અહીંયા કેમ લખવાનું 1 2 2 3 3 4 4 5 અને અહીંયા તમે લખો SP DF. આવું ટ્રાયેંગલ જોજો કેવી રીતના બને. પહેલા ટ્રાયેંગલ દોર્યું, રાઈટ. પછી 4 બોક્સ બનાવ્યા, એમાં ઊભો વૃત્ત કર્યો, એમાં લખ્યું S P D F. આમાં હું લખશું 1 2, પછી 2 3 3 4 4 5. ટૂંકમાં બોક્સ એના પછીનો આંકડો. આ પહેલું બોક્સ એના પછીનો આંકડો, બીજું બોક્સ એના પછીનો, ત્રીજું બોક્સ એના પછીનો, ચોથું બોક્સ એના પછીનો. અને અહીંયા તમારે FDPS ઊંધું, SPDF નું ઊંધું લખવાનું છે. હવે માની લો મિત્રો, તમારે શું કરવાનું છે. તમને એમ થાય કે મારે 4p પછી કઈ કક્ષક આવી જોવું છે. તમે જોઈ શકો છો 5s આવે છે. આપણે લખી નાખીએ પહેલા 4p પછી 5s આવે, એના પછી ટૂંકમાં આ કક્ષક આવે છે 5s. એ તમારે જોવું છે. તો તમારે શું કરવાનું, તમે પહેલા વહેલા જાઓ, ત્યાં વહેલા તમારે કઈ જોવી છે p અને કઈ જોવી છે 4p. રેડી? તો તમે અહીંયા લઈ લો, આ લઈ લો 4 અને આ આવી ગઈ એની p. તો હવે એના પછીની કક્ષક છે એટલે તમારે 4 પછી 5 આવશે. શું આવશે? 5s. ખબર પડી ગઈ? આપણે પહેલે જ જોઈએ. જો 1s શું લખ્યું 1s, તો આ s થઈ ગયું, એની પાસે કક્ષક છે. હવે લઈએ 2s, આ એના પછી આવશે 2s. રેડી? એના પછી કઈ હોય નહીં. હવે હું લઉં છું 2p. આ શું લીધું 2p, તો p અહીંયા છે. તો એના પછીની કક્ષક શું હોય ખબર છે? 3s. શું હોય? 3s. એ તમે અહીંથી અહીંયા જાવ ને એટલે ક્રમ બદલી જાય. સમજે? એવી રીતે 3p પછી શું આવે? માની લ્યો 3p, તો આ 3 અને આ p, તો પાછળ શું આવશે? 4s. પડી ખબર? હવે તમે વાત કરો કે સર 3d. શું વાત કરો? 3d. તો આ 3d માની લો, આ લખું છું 3d. તો 3d તમે લખ્યું, d અહીંયા, તો એના પછી શું આવશે? 4s. ઓલા 4p s શું? આ d હતું, 3d હતું, એટલે શું આવશે? 4p અને પાછળ શું આવશે? 5s. શું આવશે? 5s. તમે જો તો 3d કેમ ગયું? 3d આ આપણું 3d, પછી જો 4p અને પછી શું આવ્યું? 5s આવ્યું. તમે એમ કહો સાહેબ હવે મારે 4f પછી લખવી છે. 4f પછી જોજો, અહીં તમે હતા, અહીં તમે છો 4f. એક સ્ટેપ આગળ વધો એટલે d આવે, પણ અહીંયા તમારે શું લખવાનું? 5d. એક સ્ટેપ આગળ વધો એટલે ક્રમ બદલે, પછી શું આવશે? p એટલે શું આવશે? 6p અને પછી શું આવશે? s એટલે શું આવશે? 7s. તો જો 4f જોઈ લો કે આ 4f, એના પછી 5d છે, હા. એના પછી 6s છે, હા. એના પછી 7s છે, હા. તમે એમ કહો સર કે મારે 5f છે એના પછીની લખવી છે 5f. જોજો, તો 5f અહીંયા આપણે છે. હવે d લખવાની છે, એક પછી d આવતી હશે આ ક્રમ પ્રમાણે, તો એ કઈ લખવાની? 6d. કઈ લખવાની? 6d. હવે આગળ જાવ એટલે શું આવે? 7p. શું આવશે? 7p. અને s માં જજો એટલે 8s. તો જોવો તો 5f કાઢો, આ 5f, એના પછી 6d છે, એના પછી 7p છે, એના પછી 8s છે. તો તમે આવી રીતના સીધું જ આ ટ્રાયેંગલ ની મદદથી s હોય ને s, એના પછી કઈ નહીં આવે. p હોય ને તો એના પછી s લખવાની, ક્રમ બદલી નાખવાનો. d થી ચાલુ કરતા હોય તો p અને sb આવે, ક્રમ બદલવાનો. આ ચોથી હોય તો આ પાંચમી ના છઠ્ઠી થઈ જાય. આ ત્રીજી હોય તો આ ચોથી અને પાંચમી થઈ જાય. f લખતા હોય તો આ ત્રણેયમાં ક્રમ બદલી જશે. આ 4f હોય તો આ 5d 6p અને 7s. આ 5f હોય તો 6d 7p 8s.
ખબર પડી બધા મિત્રોને? તો આ ટ્રાયેંગલની મદદથી તમે કોના પછી કઈ કક્ષક આવશે તમને અત્યારે મિત્રોનો ઉપયોગ નહીં સમજાય, પણ જ્યારે આપણે ચેપ્ટર સ્ટાર્ટ કરશું, રનિંગ કરશું, એમાં ક્યાં આપણે ઇલેક્ટ્રોન રચના જોતી હશે અમુક ચેપ્ટરની અંદર, ત્યારે સીધી આપણે જોતી હશે, તો આપણે ફટાકથી આ ટ્રાયેંગલ દોરી અને આ રીતના આપણે કરી શકીએ. સમજાય? તો આજે આપણે બે શોર્ટકટ ટ્રીક આપી કે આજે આપણો જે ઉર્જા સ્તર આલેખ હતો એને કેવી રીતના શોર્ટમાં લખી શકાય અને એનાથી શોર્ટમાં આપણે એક કક્ષા પછી કઈ કક્ષા આવે એ તમે સમજી શકો. તો મિત્રો આ બે લેક્ચરના અંતે આપણે શું શું ભણ્યા? શરૂઆત આપણે કરી હતી સોડિયમની ઇલેક્ટ્રોન રચના જે જૂની આપણે ભણતા હતા ત્યાંથી આપણે અહીંયા સુધી પહોંચ્યા હતા. કેમ પહોંચવું એ આપણો એમ હતો લેક્ચરનો. આજે આપણે પાર્ટ 8 છે, રેડી? પછી મિત્રો આપણે એસપીડીએફ શું છે, એના કેટલા પ્રકાર છે એ જોયું. તમને પ્રકાર યાદ છે? એસ ના કેટલા છે? 2, પી ના 3, ડી ના 5 અને એફ ના 7, રેડી? અને એમાં એક રસ્તામાં બેઝ ઇલેક્ટ્રોન ઘૂમી શકે. એ આપણે કોણે શીખવાડ્યું હતું? પૌલીએ. અને બેની સ્પિન વિરુદ્ધ હશે, એટલે એવી રીતના આપણે 2, 6, 10, 14 નક્કી કરી નાખ્યા. આ તમારે યાદ રાખી લેવાનું છે. પછી કક્ષા અને કક્ષક શું છે એ આપણે જોઈ આકૃતિ જોઈ હતી આપણે, ખબર ને? કક્ષા અને કક્ષકની તમે બર્ડ વ્યૂ જો ઉપરથી તો તમને રોડ દેખાશે, નજીકથી આવશો તેમાં પેટા રોડ છે એ પણ દેખાશે, તો એ આપણે જોયું. પછી આપણે એ જોયું હતું કે પહેલી કક્ષકમાં 2, બીજીમાં 8, ત્રીજીમાં 18 અને ચોથીમાં 32 શું કામ સમાય એ આપણે આકૃતિમાં જોયું હતું કે ભાઈ પહેલી કક્ષા છે એમાં માત્ર S કક્ષક જ છે, બીજી કક્ષા પાસે S અને P છે, ત્રીજી પાસે SP અને D છે, અને ચોથી કક્ષા પાસે SP, D અને F છે. કક્ષા જે હતું એને આપણે KL MN થી ઓળખતા હતા, કક્ષકને SP D F થી આપણે ઓળખતા હતા. રેડી? આપણે એ વસ્તુ જોયું. પછી તમે આમ લખો છો 3D, તો આ શું દર્શાવે છે એ જોયું હતું કે એમાં 3 છે એ કક્ષાનો ક્રમ દર્શાવે છે, એની મેઈન કક્ષા, અને આ કક્ષક દર્શાવે છે, એ આપણે જોઈ લઈએ. રેડી? પછી આપણે હુંડને યાદ કર્યો. હુંડે એવું કીધું હતું આપણે કે તમારે માની લો કે આ P છે એને 3 બોક્સ હોય, PX, PY અને PZ. રેડી? તો એની અંદર જે મારો 5 ઇલેક્ટ્રોન ભરવાશે, તો 5 ઇલેક્ટ્રોન આમ જ ભરાશે, 1, 2, 3, 4 અને 5. ટૂંકમાં પહેલા 3 એકાંતરિત ભરતે, મીન્સ એક ભરવાના અયુગ્મિત, પછી યુગ્મન કરાવવાનું. અને આવું બહુ ફેર શીખવાડ્યું ત્રીજા વૈજ્ઞાનિકે કે આ જ ક્રમમાં આપણે ભરવાનું. સૌથી ઓછી ઉર્જા ધરાવતી કક્ષકમાં પહેલો ઇલેક્ટ્રોન, પછી બીજો, કેમાં કેટલા ભરવા, પ્રસાદી વાળું આપણે ઉદાહરણ આપ્યું હતું. કોઈના ઘરે જવું તો મેઇન ગેટ થી જવાનું, શોર્ટકટમાં જવાનું, એ આપણે જોયું હતું. હવે મિત્રો તમને પ્રશ્ન થશે, ઘણા બધા એવા ઉદાહરણ છે કે જે અપવાદ છે. કેવા છે? ઇલેક્ટ્રોન રચનામાં બધા જ 118 તત્વો આ નિયમને ફોલો કરતા નથી. એમાંથી અમુક તત્વો છે ને એ અપવાદ છે એની ઇલેક્ટ્રોન રચના. રેડી? એવા 2-3 ઉદાહરણ છે, એ પણ આપણે જોઈએ હમણાં કે અપવાદ શું છે અને કઈ રીતના નિયમને ફોલો કરતા નથી. આધુનિક આવર્ત કોષ્ટકમાં ઇલેક્ટ્રોન રચનાની દ્રષ્ટિએ ઘણા અપવાદ છે. જેમ જેમ આપણે આગળ વધતા જશું એમ આપણે અપવાદ જોશું, પણ અત્યારે આપણે જે અભ્યાસ કર્યો છે એને આપણે અપવાદને ધ્યાનમાં લીધા નથી. પણ જે 2-3 અપવાદ છે, કોપર છે, ક્રોમિયમ છે, પ્લેડિયમ છે, એવા જે અપવાદ જોવા લાયક છે, તમે સમજી શકો એમ છો, એવા અપવાદની ચર્ચા આપણે હમણાં કરીએ. પણ એ પહેલા તમે જે આજનું લખાણ આપણે લખ્યું છે સરસ મજાની રીતે લખી લો, પછી આપણે અપવાદ ઉપર આગળ વધીએ. બોર્ડ વર્ક કરી લો મિત્રો. હા મિત્રો, હવે આપણે જે અપવાદ છે, જે આવા નિયમોને ફોલો નથી કરતું, એ અપવાદ આપણે જોઈએ. આધુનિક આવર્ત કોષ્ટકના જે 3 અપવાદ છે ને ખૂબ અગત્યના છે અને એના પ્રશ્નો વારંવાર પૂછાય છે, એટલે માટે આપણે અપવાદ જોઈએ. પહેલો અપવાદ આપણે જોઈએ ક્રોમિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 24. કેટલો છે? 24. તો આપણે આ મુજબ ઇલેક્ટ્રોન ભરતા જઈએ આ નવી પત્તી મુજબ અને 24 સુધી આપણે પહોંચીએ. જોજો શું પહેલા ભરું છું, 1s2, 2 ઇલેક્ટ્રોન, પછી આમાં 2s2, 4 ઇલેક્ટ્રોન થયા. આ જ ક્રમ આવશે, પણ અહીં આપણે હવે થોડોક એને શોર્ટ કરી નાખ્યો છે, તમને ખ્યાલ છે બધાને, એટલે કઈ સમજતા નહીં કે આ નવીન શું આવ્યું પાછું. આનો જ ભાગ છે, પણ આ રીતના સીધું જવાનું. અહીંથી આપણે આડું જવાનો પ્રોબ્લેમ થતો હતો, આપણે શોર્ટ કરી નાખીએ. પછી આવશે 2p6, પછી આવશે 3s2, પછી આવશે 3p6, પછી આવશે 4s2. જોઈએ કેટલા થયા? આપણે 24 કરવાના છે.
2 ને 2 4 10 11 12 12 ને 6 18 18 ને 2 24 ઘટે છે એટલે હું અહીંયા લખું છું 3d4 આ ક્રોમિયમની આ નિયમ મુજબ ઓરિજિનલ ઇલેક્ટ્રોન રચના આ મુજબ લખી શકાય પણ શું અપવાદ છે ખબર મિત્રો અહીંયા જે 3d અહીંયા 4s અને 3d છે ને 4s માંથી એક ઇલેક્ટ્રોન 3d માં વયો જાય છે એટલે શું બને છે આ બધી ઇલેક્ટ્રોન રચના અહીંયા સુધી નિયમનમ જ છે પણ આ જે છેલ્લી ઇલેક્ટ્રોન રચના છે એ આવી બને છે 4s1 3d5 આવું બને છે 4s1 3d5 જો બીજું કાંઈ નવીન નથી કર્યું 4s નો એક ઇલેક્ટ્રોન છે 4s2 નો એ 3d4 હતું એની જગ્યાએ 3d5 કરી નાખ્યું અને 4s1 થઈ ગયું હવે આવું શું કામ થયું અપવાદ છે ઠીક છે શું કામ થયું એટલા માટે થયું પહેલા મિત્રો 3d4 હતું ને આપને ખબર છે ડી કક્ષક છે ને ડી કક્ષક એને પેટા કેટલી કક્ષક હોય 5 રેડી ને આ એની પેટા 5 કક્ષક છે એની અંદર આપણે 4 ઇલેક્ટ્રોન ભરીએ આ 1 આ 2 આ 3 આ 4 આ મુજબ પણ 3d5 થઈ જાય છે શું કામ ખબર છે જો આની અંદર પાંચમો ઇલેક્ટ્રોન આવી જાય ને તો આ અર્ધપૂર્ણ થઈ ગઈ રચના કેવી રચના થઈ ગઈ અર્ધપૂર્ણ પહેલા 4 હતા ઓરિજિનલી પણ હકીકતમાં એની અંદર 5 હોય છે s પાસેથી એક ઇલેક્ટ્રોન લઈ અને પોતે 3d4 માંથી 3d5 થાય છે આવી જે રચના છે ને એને અર્ધપૂર્ણ કહેવાય અને આવી રચના જો તત્વો ધરાવશે ને તો એની સ્થિરતા ઘણી વધી જશે આ જે 4 વાળી હતી ને એના કરતા આ જે 5 વાળી અર્ધપૂર્ણ રચના થઈ ગઈ ને આની સ્થિરતા વધી જશે એટલા માટે ક્રોમિયમ છે એ 3d4 ની જગ્યાએ 3d5 તરીકે વર્તે છે અને એક ઇલેક્ટ્રોન s પાસેથી એ લઈ લે છે તો આ અપવાદ છે તો ઇલેક્ટ્રોન રચના સાચી આ થઈ આવી રીતના અહીંથી આમ એટલે 1s2 2s2 2p6 3s2 3p6 4s1 3d5 એટલે આમ હોતું નથી આમ હોય છે આ અપવાદ થયું સમજાય આ પહેલો અપવાદ થયો સમજાણો બધા મિત્રોને એવી રીતે આપણે બીજું તત્વ જોઈએ આપણે મિત્રો કોપર એમાં શું અપવાદ છે જોજો બીજો અપવાદ લખું છું કોપર એનો પરમાણુ ક્રમાંક છે 29 કેટલો છે 29 એટલે આપણે શું લખવું પડે પહેલા આમાં 2 એટલે 1s2 પછી આમાં 2 એટલે 2s2 તમે વિડિયોને પોઝ કરીને તમારી રીતે લખી નાખો તો 29 ઇલેક્ટ્રોન ભરી દો તો પછી જોવો તમે સાચા ભર્યા છે કે ખોટા પછી 2p6 3s2 3p6 4s2 હું ગણું છું કેટલા થયા 4 ને 10 12 18 20 કેટલા ઘટ્યા 9 એટલે 3d9 આવી રચના છે પણ એની જગ્યાએ જેવું ક્રોમિયમમાં થયું છે એવું જ કોપરમાં થાય છે એટલે 4s1 અને 3d10 થઈ જાય છે શું થઈ જાય છે 3d10 અહીં એવું જ થયું એક ઇલેક્ટ્રોન 4s2 હતો એમાંથી એક ઇલેક્ટ્રોન જમ્પ મારી અને ક્યાં આવી ગયો 3d9 માં એટલે 3d10 થઈ ગયા અને 4s1 થઈ ગયો આનો જવાબ આવો જ છે કે જે ડી કક્ષકની જે પેટા 5 કોષ છે 5 એમાં જો આપણે 9 ઇલેક્ટ્રોન ભરવા હોત તો આવી રીતના ભરાય હા આપણે ઊંનો નિયમ યાદ રાખવાનો 9 હું જેમ ભરું છું એમ જ ભરવા 2 3 4 5 થઈ ગયું પછી 6 7 8 અને 9 આ જૂની રચના મુજબ પણ એ હકીકતમાં 3d10 દર્શાવે છે એટલે અહીંયા એક ઇલેક્ટ્રોન આવી ગયો આવી રચના બને ને તો આને પૂર્ણ ભરાયેલી કહેવાય કેવી કહેવાય પૂર્ણ ભરાયેલી અને જો તત્વો આવી ઇલેક્ટ્રોન રચના ધરાવે તો એની સ્થિરતા ખૂબ વધી જાય છે 3d5 કરતા 3d10 ની સ્થિરતા ખૂબ વધી જાય છે સમજાય છે એ શું કામ સ્થિરતા વધે છે એની પાછળનો લોજિક છે પણ આપણે અત્યારે ચર્ચા કરવી નથી અત્યારે આપણે આઉટ ઓફ સિલેબસ ગણાશે તમે હજી એ સમજવા માટે સક્ષમ થયા નથી પછી આપણે સમજશું બહુ ઈઝી વસ્તુ છે તો અહીં પૂર્ણ ભરાઈ ગઈ એટલા માટે પૂર્ણ ભરવા માટે એક ઇલેક્ટ્રોન ખૂટતો હતો એટલે એને 4s2 પાસેથી એક ઇલેક્ટ્રોન લઈ લીધો એટલે 4s1 થઈ ગયું અહીંયા 3d10 થઈ ગયું લ્યો આ અપવાદ શેનો હતો ક્રોમિયમનો અહીંયા આપણે આ આન્સર આપી શકીએ અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષાની સ્થિરતા વધુ હોય છે અહીંયા આન્સર આપી શકીએ પૂર્ણ ભરાયેલી કક્ષાની સ્થિરતા વધુ હોય છે સમજાય છે એવી રીતના આપણો ત્રીજો અપવાદ છે પેલેડિયમ એના પ્રશ્ન ઘણા પૂછાય છે મિત્રો પીડી પેલેડિયમ અને એનો પરમાણુ ક્રમાંક છે
કેટલો 46 કેટલો છે 46 જોજો કેટલા ઇલેક્ટ્રોન ભરશો અહીંથી ચાલુ કરો તમે વિડિયો પોઝ કરીને ભરી દો એટલે પ્રેક્ટિસ થઈ જાય 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 5s2 અને 4d અહીંયા રાખું છું જોઈએ કેટલા ભરવા પડે છે 46 ભરવાના છે 2 ને 2 4 ને 6 10 10 ને 10 20 30 30 ને કેટલા થયા 30 ને 6 36 37 38 38 થયા આપણે કેટલા ભરવાના છે 46 એટલે 8 ઇલેક્ટ્રોન ઘટ્યા એટલે 8 હજી એકવાર ગણી લઈએ 10 20 30 40 અને 46 થઈ ગયા તો અહીંયા ડી કક્ષક છે એની રચના 4d8 છે એના કરતા ઈ શું કરે છે આ બંને ઇલેક્ટ્રોન લઈ લે છે બંને ઇલેક્ટ્રોન આ બધું પ્રાયોગિક ધોરણે નક્કી થયું છે આપણે ખબર કેમ પડે સાહેબ આ બે ઇલેક્ટ્રોન લઈ લીધા એક લઈ લીધા પ્રયોગ કરીને ખબર પડે કે હકીકતમાં આવી ઇલેક્ટ્રોન રચના નથી એની ઇલેક્ટ્રોન રચના બને છે 5s0 4d10 ટૂંકમાં બે ઇલેક્ટ્રોન લઈ લીધા 5s પાસે તમને એમ થાય લઈ શકાય હા આ બધી છે ને સમાન જેવી કક્ષકો છે આ બધાની ઊર્જા નજીકની છે એટલે ઇલેક્ટ્રોન એકમાંથી બીજામાં જઈ શકે તમે કહો સાહેબ મારે 1s નો ઇલેક્ટ્રોન લઈ અને 4s માં લઈ જાવ તો શક્ય નથી કેમ કે બે વચ્ચે ઊર્જાનો ઘણો મોટો ડિફરન્સ છે પણ આ નજીકની કહેવાય આ 5s ને 4d નજીક આવે જો ને અહીંયા જો કેમ ગયું આ 5s ને 4d નજીકની છે એટલે એની ઊર્જા વચ્ચે બહુ મોટો તફાવત હશે નહીં પણ તમે કહો સાહેબ મારે 3s નો ઇલેક્ટ્રોન 6d માં લઈ જાવ તો નહીં છે કેમ કે બે વચ્ચે મોટો ગેપ આવી ગયો તો આની ઇલેક્ટ્રોન રચના શું બનશે મિત્રો 5s0 4d10 આગળનું બધું એમનું જ છે આ બે પાછળની છે ઈ જ બદલે છે એટલે આ એની સાચી રચના પછી આ કોપરની સાચી રચના અને આ જે પેલેડિયમ છે એની સાચી રચના તો આ ત્રણ અપવાદ છે મુખ્યત્વે હજી એક બે અપવાદ છે પણ એના આપણે જવાબ ડી અને એફ વિભાગમાં આપણે આપીશું ત્યારે આપણે જોઈશું તો આ ત્રણ જાણીતા અપવાદ છે ક્રોમિયમ કોપર અને પેલેડિયમ આ તમારે નોટ ડાઉન કરી લેવાના છે વારંવાર આ વસ્તુ પૂછાય છે સમજે છે મિત્રો તો બધાને આપણા જે બે ભાગની અંદર જે આપણે ઇલેક્ટ્રોન રચના જોઈ તે વ્યવસ્થિત સમજમાં આવી ગઈ હશે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ગ્રીન કેમિસ્ટ્રી બેલ આઇકોન છે ને એક્ટિવ કરજો અને બધા મિત્રો ઘરે રહી અને સુરક્ષિત રીતે અભ્યાસ તમે કરશો એવી મને આશા છે જય શ્રી કૃષ્ણ વંદે માતરમ